આજે એક એવું મેનુ કે સગાઈની અંદર લોકો કેવો ખર્ચો કરી રહ્યા છે, કેવું જમણવાર હોય છે, ટોટલી જોરદાર મેનુ બતાવીશ. સૌથી વધારે જો મને કદાચ ગમ્યું હોય તો આજે જે ઢોકળા. તમારી પાસે કેટલી જાતના ઢોકળા છે? મારી પાસે 70 જાતના ઢોકળા છે. 70. હા, આ તો ટેલર છે. હજી તો મારી પાસે એટલી બધી વેરાયટીઓ છે ને કે આ વાત દો, દરેક પ્રસંગમાં તમને હું નવી વેરાયટી દઈશ. હું તો કહું ગુજરાતમાં બહુ પહેલી વાર આવેલા છે, આટલી બધી વેરાયટી ઢોકળા આપણે જોયા છે. સ્ટીમ ઢોકળા છે, સાદા ઢોકળા, સ્ટીમ એ ઢોકળા બધા રેગ્યુલર ચાલે છે. પણ આ જે બાર્બેક્યુ ઢોકળા છે, સિઝલર ઢોકળા છે, એ એકદમ નવો કોન્સેપ્ટ છે. અલગ અલગ ડિફરન્ટ ટાઈપના ઢોકળા તમને એક જગ્યાએ મળવાના છે. તો ખાસ આખો વિડીયો શેર અને સેવ કરવાનું ભૂલતા નહીં. ફોલો કરી નાખજો અને તમને આ બધા વિડીયો તમને જોવા મળી જશે કમલો સુધી બ્લોગ. મોરબીમાં ઝાલિયરા કેટરર્સ નું તો મોટું નામ છે. તો આજે ફૂડ મેનુમાં શું હશે ભાઈ? આજે ફૂડ મેનુમાં જે ઢોકળા કાઉન્ટર છે એમાં ઘણા બધા પહેલેથી ચાલુ કરી. આજે છે ને જો આ છે સુરતી લોચો છે, સુરતી લોચો છે, આ છે સિઝલર ઢોકળા, હા, આ છે બાર્બેક્યુ ઢોકળા. જો આ બાર્બેક્યુ ઉભારી કારણ કે આ ઇમ્પોર્ટન્ટ છે. એકદમ. આ બાર્બેક્યુ સ્પેશિયલ ઢોકળા છે જે તમે ક્યાંય નહીં જોયા હોય. અને આપણા જીતુભાઈ છે જે સ્પેશિયલ બોમ્બે થી આ બિલીવ કરે છે ને ઢોકળા અહીંયા આવ્યા છે. સ્પેશિયલ ઢોકળા બનાવવામાં હા, આવે છે. અને બિસ્કિટ હાંડવો છે, પછી છે ગાર્લિક પંચ ઢોકળા, પછી છે વેજ હમસફર ઢોકળા અને સ્પેશિયલ દાબેલી કોર્ન સોસ. આ આઈટમ ક્યાંય નહીં જોવા મળે. આની અંદર કોર્ન ની અંદર દાબેલીનો મસાલો માંડીને જોરદાર વસ્તુ. લાવો મને એક ટેસ્ટ કરાવો યાર. વાહ વાહ, છે ને જમાવટ એક નંબર. તમારી ચોઈસ હોય એટલે કઈ ઘટે જ નહીં. મોરબીમાં તો નવો સ્વાદ મળતો જ રહેતો હોય. હાલો પછી કાઠિયાવાડી નું સ્પેશિયલ ભજીયા. આના ઉપર તો જમણવાર અધૂરો ને. મેથીના ભજીયા છે, વાટીદાર છે, 5 ટાઈપના ભજીયા છે. પછી સ્પેશિયલ અમારી ચટણી થી માંડીને લાલ લીલી ચટણી ખજૂરની. સ્વીટમાં શું નવું લઈ આવ્યા? સ્વીટ તો બધે મળે છે. આજે આપણી સ્વીટમાં સ્વીટ ની અંદર શું નવું છે? આ છે ગોલ્ડન બોટ. ગોલ્ડન બોટ, હા. આમાં શું કરેલું છે? એમાં બંગાળી સ્વીટ છે, અંદર રોલ આવે અને ક્રીમ આવે. પેલા તો જોઈને જ એમ થાય કે આને છે ને ખાલી જોઈ જ રાખીએ. કેટલી મસ્ત લાગે છે. આ પહેલી વાર જોઈએ આખી ગોલ્ડન. ક્યાંય તમને નહીં જોવા મળે. સ્પેશિયલ સ્વીટ છે. આ છે બદામ શોરમા. બદામ શોરમા આવી રીતે બદામનું લાઈવ હોય. આ બદામ કેક છે અને આ પાછળ શોરમા મશીન છે. હું ગેરંટી મારું છું કે આવી વસ્તુ તમને કેટરર્સ વાળા સિવાય ક્યાંય નહીં મળે. કેટરર્સ વાળા સિવાય કઈ મળતું નથી. એનું કારણ શું ભાઈ? આ બધું આ નવી આઈટમ બધી અહીંયા જ તમને ટેસ્ટ કરવા મળે. આ રેસ્ટોરન્ટ નો ટાઈપ જ નથી. હા, કારણ કે આ લોકો જે તમે જો આવું ક્યાં બોટ વાળું જોયું હતું તમે ક્યારે? બોટ વાળું ના મળે ક્યાંય. હા. હવે આવે છે મેઇન કોર્સ. એમાં છે અમારું વેજ તુફાની. ભાઈ એકદમ ચટાકેદાર. પછી જે એક રેડ ભાજી, સુરતી ભાજી, હા, પ્યોર બટરમાં, પાઉં સાથે. એમની સાથે સુરતી પાઉં. એમની સાથે રોસ્ટેડ પરાઠા મસાલાવાળા. પછી કુલચા છે. હા, એમની સાથે હાંડી બિરયાની. જો આવી વસ્તુ તમે જો ઇનોવેશન કરતા હોય ને તો એ કેટરર્સ ની અંદર મને ખરેખર પર્સનલી ઘણા લોકો પૂછે કે કમલેશભાઈ તમને કદાચ ફૂડની વ્યાખ્યામાં તમને એમ કહો કે બેસ્ટ કોણું, તો એમ કહી શકું કે કેટરર્સમાં જે રસોઈયા લોકો જે બનાવે એક વસ્તુને આમ જે કહેવાય ને બધી યુનિક વસ્તુ, એ યુનિક અને પાછું ટેસ્ટફુલ. હા, એવું તમને બજારમાં ના મળે. કારણ કે આનું રીઝન એ છે કે આ જ્યારે બનતું હોય ત્યારે બધી જ વસ્તુ ફ્રેશ લઈ આવવામાં આવે છે. ડેઈલી આઈટમ આવે. આ જો કેવું મસ્ત લાગે છે. આખી હાંડી સાથે ઉપર બિરયાની નાખી પછી આખું છે ને ઓલો ઓવનમાં નાખી દીધું એટલે ઉપરનું ચીઝ પણ આખું થઈ ગયું. ચીઝ બેક થઈ જાય. આજે શેનો પ્રસંગ છે ભાઈ? આ એન્ગેજમેન્ટ છે. તો એન્ગેજમેન્ટમાં આટલું થાળી રાખતા હોય? આ નોર્મલ છે બીકોઝ કે આ હોલ છે ને આમાં લાઈવ વસ્તુ ના કરવાની. અચ્છા, એટલે આ શોર્ટ મેનુ છે. આ શોર્ટ મેનુ. હા, અને આ બધું વસ્તુ કિચન માંથી બેક સાઈડ રેડી થઈને અહીંયા આવે. અને એ પણ બધી ફ્રેશ ગરમા ગરમ. એટલે અહીંયા પ્રસંગમાં પણ 4 ચાંદ લગાડે. તો હવે ઝાલેરિયા કેટરર્સ નું આપણે એડ્રેસ કહી દઈએ. ઝાલેરિયા કેટરર્સ મોરબી અજંતાની બાજુમાં આપણું ઓફિસ પણ છે અને વર્કશોપ પણ છે. અને ઝાલેરિયા કેટરર્સ ની અંદર કહું ઘણી બધી વેરાયટીઓ તમને એક જગ્યાએ જોવા મળે ને એ ઝાલેરિયા કેટરર્સ. ને ભાઈ મને તમારા ઢોકળા મજા આવી યાર. એકદમ રંગ લાગી દીધો આમ. હા, જમાવટ છે. આ ઢોકળા વિશે તમે શું કહેવા માંગશો? ઢોકળા હાલ જ હું તો કહું ગુજરાતમાં બહુ પહેલી વાર આવેલા છે. આટલી બધી વેરાયટી ઢોકળા આપણે જોયા છે. સ્ટીમ ઢોકળા છે, સાદા ઢોકળા, સ્ટીમ ઢોકળા, એ બધા રેગ્યુલર ચાલે છે. પણ આ જે બાર્બેક્યુ ઢોકળા છે, સિઝલર ઢોકળા છે, એ એકદમ નવો કોન્સેપ્ટ છે આપણા માટે. માણસ
કે આ પણ પ્રસંગમાં જાય એટલે શું જોઈએ કે નવું શું છે. નવું જોઈએ. અને અને એમાંય આપણે જ્યારે તો આવું- ચણાના લોટ પ્રત્યે પ્રેમ જ એટલો કાઠિયાવાડી. ચણાનો લોટ ગુજરાતી જોઈએ, લોકોને પહેલો જોઈએ. મને તો પર્સનલી મજા આવી કે આજનું મેનુ તમને કેવું કે બાકી વાલી છાશ ને પાણીથી માંડીને ઘણું બધું છે. ગુલ્ફી પણ નહીં આવ્યા. લાઈવ ગુલ્ફી જાઓ, મટકા ગુલ્ફી, લાઈવ કેન્ડી, કઈ ગુલ્ફી આપણે રાખવા? માવા બદામ, માવા કેન્ડી. લ્યો. ભાઈ ટ્રેડિશનલ છે આમ તમને. બધું ટ્રેડિશનલ. બીજી કઈ આયકત રાખેલી છે ને? એક જ માવા કેન્ડી પ્લેન ઘણા કેટરર્સમાં ખાલી એક કેન્ડીના 100 150 રૂપિયાની કેન્ડી હોય. હોય છે. સાચી વાત છે ને? સાચી વાત છે. કારણ કે ખવડાવવામાં કેટરર્સની અંદર જે એ લોકો એક વસ્તુની ઇનોવેશન કરતા હોય. આ ઢોકળાની વાત કરીએ તો ઢોકળા પણ તમને આ બધા વેરાયટી વાળા ઢોકળા હા. એ કેટરર્સમાં જ પોસાય. કેટરર્સમાં જ જોવા મળે. આ હોટલમાં આ વસ્તુ પોસિબલ પણ નથી. પોસિબલ પણ નથી. એટલી બધી વેરાયટી રાખી. મને તો ભાઈ મજા આવી આજે. અને સાથે વાલી છાશ થી માંડીને છાશ. ઘણું બધું છે. મસાલા છાશ. આજે કેટરિંગ નો વિડીયો લઈને આવ્યો છું. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. બાકી તો મને પર્સનલી મોજ આવી ગઈ. આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીરી મળી. આ મેકરણ તે આ ધરતી તકતી હરિઓમ તસ્ય જય માતાજી. જે બધું કાલ નવા વિડીયો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ ભાઈ. અને નવી શરૂઆત આપણે થઈ ગઈ છે અને લોકોને નવી વસ્તુ બતાવશું ને હવે? નવી આખી સીઝન હા. બધી નવી વસ્તુ બતાવશું ને ભાઈ? ભાઈ બોલાવો એટલી વાર. હા, તમારી ભાઈ કેટલી જાતના ઢોકળા છે? મારી પાસે 70 જાતના ઢોકળા છે. 70. અચ્છા, હા, આ તો હજી ટેલર છે. હજી તો મારી પાસે એટલી બધી વેરાયટીઓ છે ને કે આ વાત દ્યો. દરેક પ્રસંગમાં તમને હું નવી વેરાયટી દઈશ.